હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં। તો આજે હું તમારી સાથે શેર કરવાની છું એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવા આમળાના મુખવાસની રેસિપી। તો રેસિપી એન્ડ સુધી જોજો। રેસિપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરજો અને આવી જાવ નવી રેસિપીઝ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। આમળાના જે ગુણો છે ને એ બહુ વધારે છે અને એના માટે આપણી પાસે શબ્દો બહુ ઓછા છે। તો અહીંયા પોણો કિલો જેટલા આમળા લીધા છે, એકદમ ફ્રેશ અને રસદાર આમળા લેવાના છે। તો ગુણોની વાત કરીએ તો આમળા જે છે એ વાળ માટે, ત્વચા માટે, સાથે સાથે જ પેટની સમસ્યા જેમ કે અપચો, એસિડિટી, ગેસ એવી ઘણી બધી સમસ્યાઓને દૂર કરે છે, એટલે કે પાચન તંત્રને મજબૂત કરે છે। અને શરીરમાં જો તમારું પાચન તંત્ર સારું હશે ને તો શરીરમાં ઘણી બધી બીમારીઓથી છુટકારો મળી જશે અને ભૂખ પણ લાગે છે। જો આવી રીતે તમે ફ્રેશ આમળા ખાઈ શકતા હોય તો વધારે સારું, પણ તમે આખું વરસ ફ્રેશ આમળા તો નથી મળવાના, નથી ખાઈ શકવાના। તો આવી રીતે મુખવાસ બનાવીને આખું વરસ ખાઈ શકો છો અને આની કોઈ આડઅસર પણ નથી થતી। તો આવી રીતે આપણે બહુ જ ટેસ્ટી એવો મુખવાસ બનાવીશું। તો એની માટે તમે કોઈ પણ જાડી ખમણી હોય, મોટી ખમણી હોય, મતલબ કે પતલી ઝીણી ખમણી હોય, હું અહીંયા મીડિયમ સાઇઝની આપણે ખમણ લેશું, કારણ કે બહુ મોટું ખમણ હોય તો એને સુખાતા વાર લાગે છે અને બહુ ઝીણું ખમણ હોય તો એ ભૂકો થઈ જાય છે। તો તમે તમારા ચોઈસ પ્રમાણે મીડિયમ કે મોટું એ ખમણ કરી શકો છો। અહીંયા મીડિયમ ખમણ તમને બતાવી દીધું કે આ રીતનું આમળામાંથી મીડિયમ ખમણ મેં તૈયાર કરી લીધું છે। તો આવી રીતે બધા જ આમળાનું મેં ખમણ તૈયાર કરી લીધું હતું। તો તમે જોઈ શકો છો એક સરખું બધું જ ખમણ બનીને તૈયાર થઈ ગયું છે। તો હવે આપણે આ આમળાની અંદર હલકા મસાલા કરી લઈશું। આમળામાં પોતાનો જ ખાટો મીઠો સરસ એવો તુરો એવો ટેસ્ટી એવા હોય છે, પણ એમાં થોડાક આપણે મસાલા કરીશું એટલે આમળાનો મુખવાસ બહુ જ સરસ બનશે। અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે અને ત્યારબાદ આપણે એની અંદર સંચળ પાવડર એડ કરીશું। સંચળ એડ કરવાથી ગેસ, એસિડિટીમાં બહુ જ રાહત મળે છે અને સંચળ જે છે એ પેટની સમસ્યા માટે ખૂબ જ સરસ હોય છે। ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલું, એટલે કે 1 ટીસ્પૂનથી થોડું ઓછું હળદર પાવડર એડ કરીશું। એ એકદમ ઓપ્શનલ છે, પણ હળદર છે એ એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર છે અને હળદર એક ઔષધિ તરીકે પણ આપણે વારંવાર યુઝ કરતા હોઈએ છીએ। તો હળદર એડ કરવી મને ખૂબ જ પસંદ છે, એટલે જો તમને ના પસંદ હોય તો તમે એમ પણ કરી શકો છો, પણ હળદર એ ટેસ્ટમાં પણ બેસ્ટ છે અને હેલ્થ માટે પણ છે, એટલે હું અહીંયા હળદર એડ કરી અને બધી જ વસ્તુ સરસ મિક્સ કરી લઈશું। અને સાથે જ અહીંયા થોડું આપણે અત્યારે ટેસ્ટ પણ કરી લેવાનું મીઠાનું પ્રમાણ। તો મને હલકું ઓછું લાગે છે મને સંચળ અને મીઠું, તો હું ફરી બધી જ વસ્તુ થોડી થોડી એડ કરી દઈશ અને ફરી આપણે એને સરસ મિક્સ કરી લઈશું। તો આવી રીતે એકવાર મુખવાસ બનાવી લીધો અને આખું વરસ એને ખાઈ શકશો, તો એકવાર આ મુખવાસ જરૂરથી બનાવજો। તો હવે અહીં આપણે થાળીમાં બધી વસ્તુને મિક્સ કરી લીધા બાદ કોઈ પણ પતલું સુતરાઉનું કપડું હોય તો એ તમે ઢાંકજો। મારી પાસે આ રીતનું પતલું કપડું હતું તો એને ઢાંકીને રાખીશું અને આપણે આને સૂકવવાનું છે। અને પહેલાં તો આપણે 2 થી 3 કલાક એને હળદર અને મીઠામાં આમ જ રવા દેવાના, એટલે હલકું બધા જ મીઠું અને હળદર એમાં ચડી જશે। અને ત્યારબાદ તડકામાં કોઈ પણ પ્લાસ્ટિક હોય અથવા તો આવી રીતે કોથળો હોય એની ઉપર આપણે આવી રીતે સરસ છૂટું છૂટું પાથરી દેવાનું અને એની ઉપર ફરી જે આપણે કપડું થાળી ઉપર ઢાંક્યું હતું એ ઢાંકી દેવાનું। ઢાંકવાનું કારણ એટલું જ છે કે એની ઉપર કોઈ પણ જાતનો ઝીણો કચરો કે ધૂળ ના ચડે અને એને સાઈડમાં જો પથ્થર મૂકીને આપણે ઢાંકીશું એટલે ઉડશે નહીં, કારણ કે જો આટલી ઝીણી વસ્તુની અંદર કંઈ પણ કચરો કે ધૂળ જતું રહે તો એ આપણા ખાવામાં આવે, એટલે આપણે વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું। તો હવે અહીંયા 2 દિવસ જેવું આપણે તડકામાં સરસ સૂકવી લીધું અને મુખવાસ એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયો છે। તો સિમ્પલ સ્ટેપથી આ મુખવાસ બની જાય છે, પણ હેલ્થ માટે બહુ જ બેસ્ટ છે। તો અહીંયા હવે આપણે કોઈ પણ બરણીની અંદર બધા જ મુખવાસને સરસ ભરી લેવાનો છે અને આ રીતે મુખવાસ બનાવી લેવાનો અને આખું વરસ એનો આનંદ લેવાનો। તો પોણો કિલો મુખવાસ તો હું એમ જ કહું છું કે 5 થી 6 દિવસની અંદર જ પતી જશે, પણ વારંવાર આવી રીતે ના બનાવવું પડે, એટલે તમે 2 થી 3 કિલોનો મુખવાસ બનાવીને પણ રાખી શકો છો। બહુ જ ટેસ્ટી અને હેલ્ધી છે। રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને આવી જ નવી રેસિપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। ત્યાં સુધી આવજો એન્ડ થેન્ક યુ સો મચ ફોર વોચિંગ।